આલ્યા હા આપણે બધીને હગાઈને લગ્ન ચાર થાશે કોઈ ટેન્શન લેવા નહીં થાતો આવતું કેમ એક સાકુ બાબા છે ને ચુટકીમાં લગ્ન કરાઈ નાખશે એવું છે હા ગમે એવું દુઃખ મટાડી દે હેડો જાવ અહીંયા જકન રહે હા બાજુમાં જ ગામમાં રહે કોઈનું દુઃખ હોય કોઈને સુડી લવાલજી હોય કુંડાળા પગાઈ જાય તો દુઃખ મટાડી દે ગમે એવું દુઃખ હોય તો તમારે આબુ તાવ ને હું તો હેડ્યો હોય એટલે જોઈ નહીં જાત અરે જલ્દી જવું પડશે ને સોડી પતી જશે અરે ભાઈ આપણે જવું પડશે આપણે તો મોટું દુઃખ છે બધાનું દુઃખ બાબા મટાડે પણ મારે માફી માંગવા જવી પડશે તમે હતા એમ ને હું કોઈ કસ્ટમર આવીને ઊભું હજુથી આવ્યું ફેંકુ બાબા હમણાં કોઈ ગ્રાહક નહીં આવતો શું નામ કરો છો ચેડે જાય એક આવેલું છે ગ્રાહક ફેંકુ બાબા ખીચો ભરીને આવેલો છે ભલે આવતો ખીચો ભરીને આવરો પણ અહીંથી ખાલી જશે બાબા એક સમસ્યા છે બોલ બાળક મારે છોકરા નહીં થતા બાબા પરણે કેટલો વર્ષ છે હજી નહીં પરણ્યો બાબા પણ આવે બાબાની મજાક ઉતાવળે આવતું નહીં બોલતો ને કઈ હાજુ નહીં જવાનું મારા બેટા બાબાની મજાક ઉડાડે હવે નહીં મેળ ના આવ્યો બીજું આવશે કોઈ એને ઉડાડવું હવે હે બાબા નવું ગ્રાહક વળ્યું બોલ્યું એમ ને હા બાજુ બાબા જોજે માં ભાઈ ને હાગુ જમ થાતું બે દાડા પહેલા એરો ડબલે જવા ગયો હતો અહીંયા કુંડાળામાં પગ પડી ગયેલો દાદા ખાટલામાં પડ્યો હવે ફેંકુ બાબા હલવાયા તો લોટે જવા જો હશે ને બંધ પડ્યો ચોથી લોટો લાવા જો હવે શું કરે આ તો બરાબર ના હલવાના સોગડિયું બરોબર હાલતું નહીં કાલ આવજો રેડી રેડી અત્યારે શું થોડી તકલીફ પડે કાલ આવજો સોગડિયું નહીં હેડતું હાલવા વધજો બરાબર આખું ફેંકું નામ પડાઈ ન કરા એ તો જ્યાં પણ હવે નવો મૂર્ખો અમે તો બરાબર નો ફસાવો છે ખાલી દસ કરો ના હોય આખો વળ્યું છે એક બાબા એક સમસ્યા છે બોલો હું આ દુનિયામાં કેમ પહેલી વાર આવ્યો છું એમ પણ પહેલી વાર તો અમે આવેલા હસી વાત ને ઓએ બોલો બાળક તારે કોઈ સમસ્યા નહીં હો ઘરે જઈને હેઠું ખાઈને ચાર ગોદો જઈને હોઈ જાય તાપનો જા ઓ બરોબર ચાલતો જા પૈસા અબે સાલે મને પૈસા હોય બાબા એમને નોન નહીં પડી ફોન પે કરો હા કરો થઈ ગયા કેટલા આવ્યા તો મને તો ભણતા નહીં આવતું જા 50,000 આવ્યા બાબા ભૂલી ગયો ભૂલી ઠાકુ બાબા હા બાળક બોલ બાબા માર તો વગર પરણાએ છોકરો થઈ ગયો એમ સારું કહેવાય ને તો તારે એને મા બાપાએ માફી માં જ લેવી પડે ને લઈ દેવી પડે બાપા મારી ભૂલ થઈ ગઈ હા માફ કર્યો તને જા હે મને ચમ આપણે પાસે માફી માંગી એ તો મને ખબર ના પડી ફેંકુ બાબા હા મોહન રોજનો રાતના 2 વાગે ભાડું છું ચોકન આપણા ઘર પાસે